હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં? આજે થોડુંક રિલેક્સેશન મળ્યું છે એમને? તો બહુ ફરવા ન નીકળી જતા હો. આપણું સ્ટડી છે એ ચાલુ રાખજો. લોકડાઉન નથી, ચાલુ જ છે. તો લાસ્ટ લેક્ચરમાં આપણે એડજોઇન્ટ ઓફ એ મેટ્રિક્સ એન્ડ કોફેક્ટર એન્ડ માઇનર્સ આની આપણે સમ જોયા હતા અને થિયરી કરી હતી. રેડી? ઓકે. આજે એડજોઇન્ટ ઓફ એ મેટ્રિક્સ ટોપિક આપણે કમ્પ્લીટ કર્યો હતો અને એના એક્ઝામ્પલ છે આજે. એ એક્ઝામ્પલ્સ કર્યા હતા. આ એક્સ્ટ્રા મેં આપ્યા હતા એના 2 એક્ઝામ્પલ્સ. રેડી? ઓકે. તો આજે થિયરમ છે આપણે સ્ટાર્ટ કરવાના છે. થિયરમ નંબર 1. ફોર અ સ્ક્વેર મેટ્રિક્સ A, adjoint of A into A equal to A into adjoint of A equal to determinant of A into I. ઓકે, આ જે પ્રોપર્ટી છે એ તમારે રિમેમ્બર કરવાની છે અને આગળ પ્રૂવ કરવાની પણ આવશે. 2x2 and 3x3 for any square matrix A into adjoint of A into adjoint of A equal to adjoint of A into A equal to determinant of A into I. આ તે 3 મલ્ટિપ્લિકેશન્સ છે, કેવા છે? ઇક્વલ્સ છે. રેડી? ઓકે. આનો મિનિંગ શું થાય? મેટ્રિક્સ, મલ્ટિપ્લિકેશન ઓફ અ મેટ્રિક્સ એન્ડ ધેર adjoint matrix, original matrix and adjoint matrix, or adjoint of matrix A and original matrix. આ બેનું મલ્ટિપ્લિકેશન છે. અહીં કમ્યુટેટિવ લો છે એનું સેટિસ્ફિકેશન થાય છે. રેડી? A into adjoint of A or adjoint of A into A equal to determinant of A, ઓરિજિનલ જે મેટ્રિક્સ છે ને એનો ડિટર્મિનન્ટ્સ ફાઇન્ડ કરવાનો અને એનું મલ્ટિપ્લિકેશન તમારા મેટ્રિક્સ સાથે. આ છે સ્કેલર વેલ્યુ છે, રિયલ નંબર. સપોઝ કે આઈ એના જેવું છે. એટલે આ જે મેટ્રિક્સ આઈ છે આઈડેન્ટિટી મેટ્રિક્સ છે. 1 0 0 0 1 0 0 0 0 0 0 1 2x2 હોય તો 1 0 0 1. આ રીતે આઈડેન્ટિટી મેટ્રિક્સ છે. એટલે આ છે સ્કેલર વેલ્યુ છે. રેડી? આ સ્કેલર છે ને આ મેટ્રિક્સ છે. મેટ્રિક્સને તમે સ્કેલરથી મલ્ટીપ્લાય કરશો એટલે અગેન એક ન્યૂ મેટ્રિક્સ આવશે. એટલે એવરી એલિમેન્ટ ઓફ આઈ મલ્ટીપ્લાય બાય કે એટલે શું થાય? કે 0 0 0 કે 0 0 0 કે. રેડી? ઓલ પ્રિન્સિપલ ડાયાગોનલ એલિમેન્ટ્સ આર ઇક્વલ. પ્રિન્સિપલ ડાયાગોનલ છે રેડી એના એલિમેન્ટ્સ છે ઇક્વલ થઈ જાય અને અધર એલિમેન્ટ્સ છે એ 0 થઈ જાય. તો આ મેટ્રિક્સ છે એને શું કહેવાય? સ્કેલર મેટ્રિક્સ કહેવાય. એટલે એક્ઝામમાં તમને MCQમાં તમને જો પૂછાય કે આનો આન્સર છે એનો મેટ્રિક્સનો ટાઈપ શું હોય, તો આ જે મેટ્રિક્સ છે એ સ્કેલર મેટ્રિક્સ છે. સ્કેલર મેટ્રિક્સ. ઓકે. એટલે મલ્ટિપ્લિકેશન ઓફ અ મેટ્રિક્સ એન્ડ ઇટ્સ adjoint matrix is scalar matrix. Okay. Next, theorem number 2. If A and B are non-singular matrix of same order, non-singular matrix. Ready? Non-singular and singular matrix હમણાં આગળ આવશે. ઓકે. ઇફ નોન સિંગ્યુલર મેટ્રિક્સ મતલબ ડિટર્મિનન્ટ ઓફ એ ઇઝ નોટ ઇક્વલ ટુ 0 હોય ને, સપોઝ મેટ્રિક્સ એ છે એનો ડિટર્મિનન્ટ છે નોટ ઇક્વલ ટુ 0 છે, આ મેટ્રિક્સને નોન સિંગ્યુલર કહેવાય. સિંગ્યુલરમાં ઇક્વલ ટુ 0 છે. ઓકે. સેમ ઓર્ડર એ એન્ડ બી આર સેમ ઓર્ડર્સ છે ના મેટ્રિક્સ છે, સ્ક્વેર મેટ્રિક્સ છે. દેન એ બી એન્ડ બી એ આર ઓલ્સો નોન સિંગ્યુલર મેટ્રિક્સ ઓફ ધી સેમ ઓર્ડર. રેડી? તો એ બી અને બી એ તમે મલ્ટીપ્લાય કરો ને, એ ઇન્ટુ બી ઓર બી એ, આ જે મેટ્રિક્સ આવશે ને એનું ડિટર્મિનન્ટ પણ નોટ ઇક્વલ ટુ 0 થઈ જશે. રેડી? એટલે એ બી છે એ નોન સિંગ્યુલર હોય તેનું મલ્ટિપ્લિકેશન બી એ ઓર એ બી આર ઓલ્સો નોન સિંગ્યુલર મેટ્રિક્સ ઓફ સેમ ઓર્ડર. ઓકે. થર્ડ, the determinant of the product of matrix is equal to the determinant of the product of a matrix. એટલે મેટ્રિક્સ છે એ અને બી એનું તમારે મલ્ટિપ્લિકેશન પ્રોડક્ટ કરવાનું અને એનો ડિટર્મિનન્ટ.
is equal to the product of their respective determinants. એટલે ટુ જે મેટ્રિક્સ છે ને એ બેને શું કરવાનું, ડિટર્મિનન્ટ ફાઇન્ડ કરવાનું. એ ડિટર્મિનન્ટ્સ છે એનું મલ્ટિપ્લિકેશન, રિસ્પેક્ટિવ ડિટર્મિનન્ટ્સનું તમે મલ્ટિપ્લિકેશન કરો ને તો આ બે ઇક્વલ થઈ જાય. ઇટ મીન્સ determinant of AB equal to determinant of A into determinant of B, but condition is there where A and B are square matrix of same order. Ready? Otherwise not possible. Determinant of AB is equal to determinant of A into determinant of B. A and B છે સ્ક્વેર મેટ્રિક્સ હોય સેમ ઓર્ડર. તો આ રૂલ્સ છે એ પોસિબલ છે. એટલે આ ઇમ્પોર્ટન્સ છે, આગળ આપણે ઘણો બધો યુઝ કરવાનો થશે. સાથે સાથે આ પણ વેરી ઇમ્પોર્ટન્સ થિયરમ છે, આનો પણ આપણે યુઝ કરવાનો થશે. નેક્સ્ટ 5th, ઇન્વર્સ મેટ્રિક્સ ફાઇન્ડ કરવાનો છે. રેડી? ઓકે, ઇન્વર્સ ઓફ એ મેટ્રિક્સ આપણે થર્ડ ચેપ્ટર્સમાં ઇન્વર્સ ઓફ એ મેટ્રિક્સ ફાઇન્ડ કરવાનું. રો એચેલોન જે મેથડ હતી એનાથી આપણે રો એચેલોન ફોર્મ આપણે કોલમ્સ ઉપરના રો ઉપર પ્રોસેસ કરતા બધી. રેડી? આ ફોર્મ્યુલા આવતી A ઇઝ ઇક્વલ ટુ I ઇન્ટુ A. એમાં આપણે અહીંયા પ્રોસેસ કરતા અને અહીંયા શું બનાવતા I. એ જે પ્રોસેસ હતી એમાં આપણે ઇન્વર્સ ફાઇન્ડ કરતા શીખી ગયા છે. અહીંયા આપણે ઇન્વર્સ મેટ્રિક્સ ફાઇન્ડ કરવાનો છે યુઝિંગ ફોર્મ્યુલા. રેડી? યુઝિંગ ફોર્મ્યુલા ફાઇન્ડ કરવાનું થશે. આ જે સ્ટેટમેન્ટ છે ત્યાં પણ આવી ગયું હતું. ફોર n ક્રોસ n સ્ક્વેર મેટ્રિક્સ A ઇફ ધેર એક્ઝિસ્ટ અનધર n ક્રોસ n સ્ક્વેર મેટ્રિક્સ B. એક સ્ક્વેર મેટ્રિક્સ છે A n ક્રોસ n વાળો. રેડી? અને બીજો કોઈ એક સ્ક્વેર મેટ્રિક્સ n ક્રોસ એક સેમ ઓર્ડરનો મેટ્રિક્સ B છે. સચ ધેટ AB ઇઝ ઇક્વલ ટુ I ઇક્વલ ટુ B. હવે એ બેનું મલ્ટિપ્લિકેશન કરો છો, મેટ્રિક્સ A એન્ડ અનધર મેટ્રિક્સ B. એ બેનું આપણે મલ્ટિપ્લિકેશન કરીએ છીએ. AB ઓર B ઇક્વલ ટુ I. AB ને B એનું મલ્ટિપ્લિકેશન આઇડેન્ટિટી મેટ્રિક્સ આન્સર આવે છે. where I is identity matrix. Ready? Then B is called the inverse of a matrix A. તો B ને શું કહેવાય? એનો inverse matrix of A. B is called inverse matrix of A, and also inverse of A is denoted by A inverse. આ બધું તમને ખબર જ છે. ઓકે, and vice versa A is called the inverse of matrix B. Ready? A છે એનો ઇન્વર્સ ફાઇન્ડ કરશો તો B આવે છે. સપોઝ તો B નો ઇન્વર્સ અગેન ફાઇન્ડ કરશો તો A આવશે. તો A and B are inverse of each other. Ready? When AB is equal to I or BA equal to I, then A and B are inverse of each other. B is called the inverse of A or A is called an inverse of B. રેડી? આ પણ તમને ત્યાં ખબર હતું. અને અનધર A છે એને ઇન્વર્સને A ઇન્વર્સથી રિપ્રેઝેન્ટ કરીએ છીએ. ઇન્ટુ A કરો ને તો I મેટ્રિક્સ આવશે, ઓર A ઇન્ટુ A ઇન્વર્સ કરશો ને તો I આવશે. રેડી? ઓકે, સપોઝ A ઇન્વર્સ ઇઝ ઇક્વલ ટુ તમને અહીંયા શું આપ્યું છે? B. B ઇઝ કોલ્ડ ઇન્વર્સ ઓફ A. A ઇન્વર્સને આ રીતે રિપ્રેઝેન્ટ કરીએ છીએ. એટલે A ઇન્વર્સ ઇન્ટુ A equal to I or AB equal to I. Okay. If A inverse is equal to B, then B inverse is equal to A. Ready? B is inverse of A or A is also inverse of B. Inverse of each other. Ready? Not type each. Next. If inverse of a matrix exists, matrix A exists, then it is unique. કોઈ મેટ્રિક્સ છે એનો ઇન્વર્સ પોસિબલ હોય તો એ કેવો યુનિક હોય. સપોઝ 5 છે તો એનું ઇન્વર્સ 1/5 જ થાય, બીજું કંઈ ના થાય. રેડી? 1/2 છે તેનું ઇન્વર્સ 2 જ આવશે આન્સર, બીજું કોઈ ન થાય. એમ મેટ્રિક્સ એ છે તેનો ઇન્વર્સ A ઇન્વર્સ જ આવશે, અને તો મેટ્રિક્સ નહીં આવે. પોસિબલ હશે તો શું આવશે? યુનિક હશે. રેડી? ઓકે, નેક્સ્ટ નોન સિંગ્યુલર મેટ્રિક્સ. એટલે આપણે સિમેટ્રિક્સ, ક્યુ સિમેટ્રિક્સ, ટ્રાન્સપોઝ ઓફ મેટ્રિક્સ, આ રીતના આપણે આઇડેન્ટિટી મેટ્રિક્સ આ બધું ટાઈપ્સ ઓફ મેટ્રિક્સમાં આવી ગયા. અને સ્પેશિયલ ટાઈપમાં આપણે ડાયાગોનલ મેટ્રિક્સ, સિંગ્યુલર મેટ્રિક્સ, બરાબર છે. આ રીતે નોન સિંગ્યુલર મેટ્રિક્સના બધું ભણવાનું થશે. તે આપણે સિમેટ્રિક ને સ્ક્યુ સિમેટ્રિક્સ જોયા હતા. એવી રીતે અહીંયા નોન સિંગ્યુલર ને સિંગ્યુલર મેટ્રિક્સ. નોન સિંગ્યુલર મેટ્રિક્સ ડેફિનેશન: સ્ક્વેર મેટ્રિક્સ. જો વર્ડ ક્યાંથી સ્ટાર્ટ થાય છે? સ્ક્વેરથી. એટલે ઓર્ડર આવશે n ક્રોસ n.
square matrix is said to be non-singular if it has an inverse. If it has an inverse possible હોય ને, રેડી, તો આવા મેટ્રિક્સને શું કહેવાય? નોન સિંગ્યુલર મેટ્રિક્સ કહેવાય. If inverse not exist, then it is called singular matrix. Not. If a square matrix A is non-singular matrix, then A inverse is also non-singular matrix. It means A inverse equal to A. Suppose તમે A inverse છે એનું અગેન ઇન્વર્સ ફાઇન્ડ કરો ને તો આન્સર અગેન A આવી જાય. 5 છે તેનું ઇન્વર્સ 1/5 છે, 1/5 નું ઇન્વર્સ ફાઇન્ડ કરશો તો અગેન પાછા 5 આવશે. એટલે હવે આવી ગયું છે આગળ A ડેશ ડેશ ઇક્વલ ટુ A. ટ્રાન્સપોઝ લઈએ અગેન ટ્રાન્સપોઝ કરો એ જ આવે. એવી રીતે A inverse of A inverse is equal to A. Okay. Singular matrix. If a matrix which is non-singular, it is called singular matrix. Singular matrix કોને કહેવાય? Singular non-singular ના હોય ને singular કહેવાય. Okay. Next, a square matrix A is a non-singular if and only if determinant of A is not equal to 0. મેં આગળ હમણાં કીધું હતું inverse. A square matrix A is non-singular if and only if determinant of A is not equal to 0. Determinants છે not equal to 0 આવે ને, not equal to 0. It called suppose 1, 2, -1, 1/2, 0.5, 1/2, 100 જે કંઈ પણ આન્સર આવે not equal to 0, 0 ના આવે તેને નોન સિંગ્યુલર મેટ્રિક્સ કહેવાય. અને સિંગ્યુલર કોને કહેવાય? ઇક્વલ ટુ. એટલે નોન સિંગ્યુલર મેટ્રિક્સ છે ને કોને કહેવાય? determinant of A is not equal to 0 or singular determinant of A equal to 0. determinant સોલ્વ કરો ને આન્સર 0 થઈ જાય તેને સિંગ્યુલર મેટ્રિક્સ કહેવાય. અને નોટ ઇક્વલ ટુ 0 થાય તો નોન સિંગ્યુલર નોટ ઇક્વલ ટુ 0, સિંગ્યુલર ઇક્વલ ટુ 0. રેડી? આ રીતે શોર્ટમાં યાદ રાખજો. નોન સિંગ્યુલર મેટ્રિક્સ ઇટ મીન્સ determinant of A of a square matrix, determinant of any square matrix is not equal to 0. It is called non-singular. And singular matrix માં શું હશે? determinant of A is equal to 0. મેટ્રિક્સનું ડિટરમિનન્ટ 0 થાય તો એને સિંગ્યુલર, નોટ ઇક્વલ ટુ 0 થાય તો નોન સિંગ્યુલર કહેવાય. રેડી? કેમ? આપણે સિમેટ્રિકમાં A ટ્રાન્સપોઝ ઇક્વલ ટુ A એને સિમેટ્રિક મેટ્રિક્સ આપણે કહીએ છીએ. અને A ટ્રાન્સપોઝ ઇઝ ઇક્વલ ટુ માઇનસ A તેને આપણે સ્ક્યુ સિમેટ્રિક્સ નામ રાખ્યું હતું. રેડી? એટલે આવી રીતના સિમેટ્રિક સ્ક્યુ સિમેટ્રિક એ રીતે નોન સિંગ્યુલર અને સિંગ્યુલર. રેડી? લોચો ન થાય એનું ધ્યાન રાખજો. નોન સિંગ્યુલર નોટ ઇક્વલ ટુ 0 અને સિંગ્યુલર અગેન ઇક્વલ ટુ 0. નોટ નોન એ રીતે યાદ આવે. ઓકે. નેક્સ્ટ 10th લાસ્ટ ઇમ્પોર્ટન્સ ફાઇન. ફોર્મ્યુલાથી આપણે તમે કહેતા કે આ મેથડ નથી ફાવતી. રેડી? આ ફોર્મ્યુલાથી કઈ રીતે ઇન્વર્સ ફાઇન કરે? તો આ ઇન્વર્સ ફાઇન કરવાની ફોર્મ્યુલા છે. ઓકે. ઇફ ઇન્વર્સ ઓફ એ મેટ્રિક્સ એ એક્ઝિસ્ટ, ક્યારે એક્ઝિસ્ટ હોય ખબર? નોન સિંગ્યુલર મેટ્રિક્સ હોય ને, જે લખેલું છે ઇન્વર્સ ફોર એ n cross n મેટ્રિક્સ. એક મિનિટ. હા, એક્ઝિસ્ટ ક્યારે હોય ખબર? જે આ ફોર્મ્યુલા છે, આ ફોર્મ્યુલા છે. આમાં ક્યારે એ ઇન્વર્સ મળે? જો આ એ ઇન્વર્સની એ ઇન્વર્સ 1 determinant of A. આ જે સ્કેલર વેલ્યુ છે determinant of A. સ્કેલર તો 0, નોન 0 બધી વેલ્યુ હોય. તો આની વેલ્યુ જો 0 થઈ જાય તો 1/0 થાય તો ઇન્ફાઇનાઇટ થઈ જાય. તો ઇન્વર્સ પોસિબલ નથી. રેડી? એટલે આ ફોર્મ્યુલામાં આની વેલ્યુ છે ને એ નોટ ઇક્વલ ટુ 0 હોવી જોઈએ. એટલે અહીં લાસ્ટ અહીં લખી નાખજો ભેગું determinant of A is not equal to 0. If determinant of A is not equal to 0, then A inverse exists. A inverse તો જ પોસિબલ હોય determinant of A is not equal to 0. It means if a non-singular matrix, then A inverse exists. ઓકે. એટલે આ ફોર્મ્યુલામાં અહીંયા થોડુંક ઘટતું હતું મેં લખ્યું છે એટલે અહીં કોમા કરીને સાઈડમાં લખી નાખું. ઇફ ઇન્વર્સ ઓફ એ મેટ્રિક્સ એક્ઝિસ્ટ and determinant of A is not equal to 0, then A inverse exists. અને ફોર્મ્યુલા શું છે? A inverse is equal to 1 determinant of A into adjoint of A. આ ફોર્મ્યુલા છે adjoint of A. રેડી? એડજોઇન્ટ ફાઇન્ડ કરવાની આપણે ફોર્મ્યુલા
આવી ગઈ છે આગળ. ઓકે, આ રીતે આ ફોર્મ્યુલા છે તમારે રિમેમ્બર કરવાની છે. 1 ડિટર્મિનન્ટ ઓફ એ, આની વેલ્યુ 0 ના હોવી જોઈએ, ઇન્ટુ એડજોઇન્ટ ઓફ એ. એડજોઇન્ટ ઓફ એ છે ને એ મેટ્રિક્સ છે. આ 1/a છે ને એ સ્કેલર વેલ્યુ છે. સ્કેલર વેલ્યુ મીન્સ રિયલ નંબર્સ, 1/2, 1/3, 1/2 આ રીતના કોઈ પણ આન્સર આવશે. એટલે આજે એડજોઇન્ટ ઓફ એ છે ને એ મેટ્રિક્સને તમારે કોઈ રિયલ નંબર્સથી મલ્ટીપ્લાય કરવાનો થશે અને એનો આન્સર આવશે એ ઇન્વર્સ હશે. આ યુઝિંગ ફોર્મ્યુલા એ ઇન્વર્સ ફાઇન્ડ કરવાનું થશે. રેડી? એટલે આ ફોર્મ્યુલા રિમેમ્બર કરવાની થશે. ઓકે, નેક્સ્ટ ઇમ્પોર્ટન્ટ રિઝલ્ટ્સ ઓફ એ ઇન્વર્સ એન્ડ ટ્રાન્સપોઝ ઓફ મેટ્રિક્સ. ઘણા બધા રિઝલ્ટ્સ આમાં પણ આવી ગયા હશે, તમારે જોઈએ. ફોર એ સ્ક્વેર મેટ્રિક્સ, નોન સિંગ્યુલર મેટ્રિક્સ છે. નોન સિંગ્યુલર મેટ્રિક્સનો મિનિંગ શું થાય? Determinant of A is not equal to 0 or inverse exist. Then the value of the reciprocal of determinant of A is the same as the value of the determinant of the inverse of A. Suppose આ શું કહે છે જોજો, determinant of A inverse, determinant of A inverse એટલે પહેલાં ઇન્વર્સ ફાઇન્ડ કરવાનો, પછી એનો મેટ્રિક્સ આવશે અને પછી એનો તમારે ડિટર્મિનન્ટ ફાઇન્ડ કરવાનો. અહીંયા શું છે, પહેલાં મેટ્રિક્સ છે ને એનો ડિટર્મિનન્ટ ફાઇન્ડ કરી લેવાનો એટલે આ રિયલ નંબર થઈ ગયા અને પછી એનો ઇન્વર્સ કરી નાખવાનો. સપોઝ ડિટર્મિનન્ટ છે, ડિટર્મિનન્ટ ઓફ એ ઇક્વલ ટુ સપોઝ 5 એવા, તો આનો આન્સર શું થાય? 5⁻⁻1, ઇટ મીન્સ 1/5. આ ઇઝી પડશે. આ શું થોડુંક ડિફિકલ્ટ થશે. પહેલાં એ ઇન્વર્સ મેટ્રિક્સ હોય એનો ઇન્વર્સ ફાઇન્ડ કરવાનો. ઇન્વર્સ ફાઇન્ડ કરવા માટેની ફોર્મ્યુલા છે, આગળ આપણે અહીંયા હમણાં જોઈએ. શું છે? ઇન્વર્સ ફાઇન્ડ આઉટ કરવું હોય તો પહેલાં ડિટર્મિનન્ટ ફાઇન્ડ કરવું જોઈએ. એ નોટ ઇક્વલ ટુ 0 આવે, પછી એડજોઇન્ટ ઓફ એ ફાઇન્ડ કરવાની. એ ફાઇન્ડ કર્યા પછી આ ફોર્મ્યુલામાં તમારે શું કરવું પડશે? વેલ્યુ પુટ કરવી પડશે. વેલ્યુ પુટ કરશો પછી તમને એ ઇન્વર્સ પડે. એ ઇન્વર્સ ફાઇન્ડ આઉટ થઈ જાય પછી તમારે આનો ડિટર્મિનન્ટ ફાઇન્ડ કરવાનો. આટલી બધી લેન્ધી પ્રોસેસ કરશો પછી તમને અંતે આ તમને આન્સર મળશે. પણ અહીંયા લેફ્ટ સાઈડ છે ને કરતાં રાઇટ સાઈડ ઇઝી, એકદમ ઇઝી. જુઓ શું કરવાનું, ઓનલી ડિટર્મિનન્ટ ફાઇન્ડ કરી લેવાનું, પછી એનું રેસિપ્રોકલ કરવાનું, મલ્ટીપ્લિકેટિવ ઇન્વર્સ ફાઇન્ડ કરવાનું. એટલે એ પ્રોસેસ છે ને એનું સિક્વન્સ ચેન્જ થાય. જો ફર્સ્ટ ઓફ ઓલ શું થાય છે? ઇન્વર્સ, ધેન ડિટર્મિનન્ટ. અહીંયા ફર્સ્ટ ડિટર્મિનન્ટ, ધેન ઇન્વર્સ. એટલે આ રીતે પ્રોસેસ ચેન્જ કરેલી છે, ખાલી સિક્વન્સ ચેન્જ થાય છે. પહેલાં ઇન્વર્સ થાય પછી ડિટર્મિનન્ટ, આમાં ડિટર્મિનન્ટ પહેલાં પછી ઇન્વર્સ. એટલે આ રીતે પ્રોસેસ ચેન્જ કરશો સિક્વન્સ, એટલે આ રીતે યાદ રાખવાનું. એટલે વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. અને બીજા ફોર્મમાં આમ પણ લખાય છે ઇક્વલ ટુ 1/determinant ઓફ એ. આ બે સેમ જ છે. ઘણી વખત અને આ રીતના પણ લખે છે. ડિટર્મિનન્ટ ઓફ એ છે ને એનું બીજું નોટિફિકેશન આમ પણ છે, DET બ્રેકેટ્સમાં એ, ડિટર્મિનન્ટ ઓફ એ. આ બે સેમ જ છે. આ મોડ ઓફ એ નથી, ડિટર્મિનન્ટ ઓફ એ, મોડ્યુલસ નથી, હો, ડિટર્મિનન્ટ્સ છે. ઓકે, એટલે થઈ ગયું. નેક્સ્ટ બી, ઇફ A and B are non-singular matrix, then AB is also non-singular. આગળ આપણે જોયું A and B are non-singular, then AB non-singular matrix. MCQમાં તમને જો ક્વેશ્ચન્સ આ રીતના આવી જાય તો તમારે રિમેમ્બર કરવાનું રહેશે. A and B are non-singular matrix, then AB is also non-singular matrix, and AB inverse. શું કામ નોન સિંગ્યુલર મેટ્રિક્સ કીધું? A and B નોન સિંગ્યુલર, AB નોન સિંગ્યુલર, ધેન AB ઇન્વર્સ ઇઝ ઇક્વલ ટુ B ઇન્વર્સ ઇન્ટુ A ઇન્વર્સ. કારણ કે AB છે નોન સિંગ્યુલર હોય તો તમે એનું નોન સિંગ્યુલર મેટ્રિક્સ ડિટર્મિનન્ટ ઓફ AB ઇઝ નોટ ઇક્વલ ટુ 0. AB છે નોન સિંગ્યુલર મેટ્રિક્સ છે, એનું ડિટર્મિનન્ટ નોટ ઇક્વલ ટુ 0 હોય તો જ એનું ઇન્વર્સ ફાઇન્ડ આઉટ થાય. એટલે આગળ આ લાઈન છે તમને આપેલી છે. રેડી? ઓકે, રિમેમ્બર AB ઇન્વર્સ ઇઝ ઇક્વલ ટુ B inverse into A inverse. ચલો, ફર્સ્ટ મલ્ટીપ્લિકેશન ઓફ ટુ મેટ્રિક્સ એન્ડ સેકન્ડ પ્રોસેસ ઇન્વર્સ ઓફ એ મેટ્રિક્સ. રેડી? અહીંયા ટુ સમ્સ થશે, એક મલ્ટીપ્લિકેશનનો ને એક ઇન્વર્સ ફાઇન્ડ આઉટ કરવાનો. અહીંયા શું થાય? જો ફર્સ્ટ બી છે એનો ઇન્વર્સ ફાઇન્ડ કરવાનો, એટલે એક ઇન્વર્સનો સમજ્યો. સેકન્ડ મેટ્રિક્સ છે બી, એનો પણ ઇન્વર્સ ફાઇન્ડ આઉટ કરવાનો. પછી બેનું તમારે શું કરવાનું? બંનેનું મલ્ટીપ્લિકેશન કરવાનું થશે. એટલે બી ઇન્વર્સ ઇન્ટુ ઇન્વર્સ. પણ એ સિક્વન્સ ચેન્જ થાય છે. એ બી છે ને તો અહીંયા બી એ થઈ જાય. આપણે આ રીતનું એક આવી ગયું છે આગળ. એ બી
ટ્રાન્સપોઝ ઇક્વલ ટુ બી ટ્રાન્સપોઝ ઇન્ટુ એ ટ્રાન્સપોઝ. અહીંયાથી આ પેટર્નમાં જતા હતા એવી રીતે અહીંયા પણ આમ છે. અહીંયા પણ શું કરવાનું, પહેલાં બી પછી એ, સિક્વન્સ ચેન્જ થાય છે. અહીંયા પહેલાં મલ્ટિપ્લિકેશન થાય છે, પછી ઇન્વર્સ ફાઇન્ડ આઉટ થાય છે. અહીંયા ફર્સ્ટ પ્રોસેસ ઇન્વર્સ છે અને પછી મલ્ટિપ્લિકેશન ફાઇન્ડ આઉટ થાય. પણ સાથે સાથે એક બીજું શું છે, એક સિક્વન્સ પણ મલ્ટિપ્લિકેશનની ચેન્જ થાય છે. કે એક મેટ્રિક્સ મલ્ટિપ્લિકેશન છે એ કમ્યુટેટિવ નથી. રેડી, કમ્યુટેટિવ લો છે એનું સેટિસ્ફિકેશન હર વખતે થતું નથી મેટ્રિક્સમાં. એટલે અહીંયા ઇમ્પોર્ટન્સ છે કે એ બી ઇન્વર્સ ઇઝ ઇક્વલ ટુ બી ઇન્વર્સ ઇન્ટુ એ ઇન્વર્સ. આ રીતે હોય એ બી સી ઇન્વર્સ, તો શું થાય, સી ઇન્વર્સ બી ઇન્વર્સ ઇન્ટુ એ ઇન્વર્સ. આ રીતે થશે. એટલે આ પણ ઇમ્પોર્ટન્સ છે બધા રૂલ્સ. ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ આ આવી ગયું છે. ફોર એમ ક્રોસ એન મેટ્રિક્સ એ બી ટ્રાન્સપોઝ ઇઝ ઇક્વલ ટુ બી ટ્રાન્સપોઝ ઇન્ટુ એ ટ્રાન્સપોઝ થર્ડ ચેપ્ટરમાં આવી ગયું છે. ઓકે. ડી એડેસ મીન્સ એ ટ્રાન્સપોઝ ઓર એ રેસ ટુ ટી પણ આપણે કહીએ છીએ. ઇઝ નોન સિંગ્યુલર મેટ્રિક્સ. નોન સિંગ્યુલર મેટ્રિક્સ મતલબ ડિટરમિનન્ટ ઓફ એડેસ ઇઝ નોટ ઇક્વલ ટુ 0 ઇફ એન્ડ ઓનલી ઇફ એ ઇઝ નોન સિંગ્યુલર. એ છે એ નોન સિંગ્યુલર હોય ને તો એડેસ પણ નોન સિંગ્યુલર હોય. રેડી, એન્ડ એડેસ નોન સિંગ્યુલર હોય તો એનો ઇન્વર્સ પોસિબલ છે. એટલે એ ડેશ ઇન્વર્સ આ પણ અગેન ઇમ્પોર્ટન્ટ રિઝલ્ટ આવ્યું. એડેસ પહેલાં એ મેટ્રિક્સ એનો ટ્રાન્સપોઝ ફાઇન્ડ આઉટ કરવાનું, પછી એનો શું કરવાનું, ઇન્વર્સ. એની બદલે સિક્વન્સ ચેન્જ થઈ ઓપરેશન્સની. પહેલાં શું ફાઇન્ડ આઉટ થયું, ઇન્વર્સ, ને પછી એનો ટ્રાન્સપોઝ કરો. બે સેમ જ છે એટલે આને ટ્રાન્સપોઝ કહો તો ચાલે. રેડી, એટલે આ પણ ઇમ્પોર્ટન્સ છે. એડેસનો ઇન્વર્સ ફાઇન્ડ આઉટ કરવાનું, અહીંયા ઇન્વર્સ છે એનો પછી ટ્રાન્સપોઝ ફાઇન્ડ આઉટ કરવાનું છે. એટલે આ પણ ઇમ્પોર્ટન્સ પ્રોપર્ટીઝ છે. મેટ્રિક્સ છે એની અંદર પ્રોપર્ટીઝ વેરી ઇમ્પોર્ટન્સ છે બધી. એટલે બ્લેન્ક્સમાં ને તમારે આ રીતના આવી જાય તો ઇમ્પોર્ટન્સ. ઓકે, અહીંયા જુઓ, એડજોઇન્ટ મેટ્રિક્સ ઓફ એ ડેશ. એડજોઇન્ટ ઓફ એ ડેશ એટલે એ ટ્રાન્સપોઝ મેટ્રિક્સ છે એનો તમે એટલે પહેલાં શું થાય છે, એ મેટ્રિક્સનું ટ્રાન્સપોઝ ફાઇન્ડ આઉટ કરવાનું, પછી એડજોઇન્ટ આવશે. અહીંયા શું થાય છે, ફર્સ્ટ એડજોઇન્ટ ધેન ટ્રાન્સપોઝ. સિક્વન્સ ચેન્જ થાય છે. અહીંયા પણ સિક્વન્સ છે, ઓપરેશન્સ છે એ ચેન્જ થાય છે, સિક્વન્સમાં ચેન્જ થાય છે. પહેલાં ટ્રાન્સપોઝ પછી એડજોઇન્ટ, અહીંયા પહેલાં એડજોઇન્ટ પછી ટ્રાન્સપોઝ. એટલે આ રીતે આ પણ ઇમ્પોર્ટન્ટ અને બેના આન્સર સેમ જ આવશે. ઓકે, અને લાસ્ટ, ઇફ એ ઇઝ અ સ્ક્વેર મેટ્રિક્સ ઓફ એન ઓર્ડર. એ મેટ્રિક્સ છે એ એન ઓર્ડરનો સ્ક્વેર મેટ્રિક્સ છે. ધેન એડજોઇન્ટ ઓફ એ, ડિટર્મિનન્ટ ઓફ એડજોઇન્ટ ઓફ એ ઇક્વલ ટુ ડિટર્મિનન્ટ ઓફ એ રેસ ટુ n-1. રેડી, ડિટર્મિનન્ટ ઓફ એડજોઇન્ટ ઓફ એ ઇક્વલ ટુ ડિટર્મિનન્ટ ઓફ એ રેસ ટુ n-1. આ પણ વેરી ઇમ્પોર્ટન્સ છે. રેડી, એટલે આ જે પ્રોપર્ટીઝ છે એ પણ ઇમ્પોર્ટન્સ છે. અહીંયા શું થાય છે, આપણે આ જે પ્રોપર્ટી આજે કરી એના પરથી આ પ્રૂવ કરીએ. આપણે એડજોઇન્ટ ઓફ એ છે એનો ડિટર્મિનન્ટ ફાઇન્ડ આઉટ કરવાનો છે ને, અને એ આ જે પ્રોપર્ટી છે એમાં એનો યુઝ થયેલો છે ઓલરેડી. આ રહ્યો, આનો યુઝ કરીને આપણે ફાઇન્ડ આઉટ કરીએ. કઈ રીતે જોઈએ. હવે આ જે પ્રોપર્ટી છે ને, એક મિનિટ, અહીંયા બ્લેન્ક્સ છે. ઓકે, જો હું પ્રૂવ કરું છું. આપણી પાસે શું છે પ્રોપર્ટી, આનો આપણે એડજોઇન્ટ ઓફ એ ઇન્ટુ એ ઇક્વલ ટુ ડિટર્મિનન્ટ ઓફ એ ઇન્ટુ આઈ. એક આ બેનો યુઝ કરીએ છીએ. થર્ડ છે આપણે કેન્સલ કરીએ છીએ. ટેકિંગ બોથ સાઈડ ડિટર્મિનન્ટ, કારણ કે ડિટર્મિનન્ટ ફાઇન્ડ આઉટ કરવાનો છે આપણે અહીંયા. ઓકે, ડિટર્મિનન્ટ લ્યો એટલે શું થશે, ડિટર્મિનન્ટ ઓફ એડજોઇન્ટ ઓફ એ ઇન્ટુ એ ઇક્વલ ટુ ડિટર્મિનન્ટ ઓફ એ ઇન્ટુ આઈ. ઓકે, હવે અહીંયા આપણે આ જે પ્રોપર્ટી હમણાં જોઈ હતી, ડિટર્મિનન્ટ ઓફ એ બી ઇઝ ઇક્વલ ટુ ડિટર્મિનન્ટ ઓફ એ. ડિટર્મિનન્ટ બેને સેપરેટ ડિટર્મિનન્ટ્સ આપેલા છે, એ અને બીને, પછી મલ્ટિપ્લિકેશન. અહીંયા પણ સિક્વન્સ ચેન્જ થઈ. ફર્સ્ટ મલ્ટિપ્લિકેશન ધેન ડિટર્મિનન્ટ. અહીંયા ફર્સ્ટ ડિટર્મિનન્ટ ધેન મલ્ટિપ્લિકેશન્સ. રેડી, એટલે આ બધી પ્રોપર્ટીઝ છે એનો યુઝ કરવાનો થશે. એટલે અહીંયા આપણે સિક્વન્સ બેને સેપરેટ ડિટર્મિનન્ટ્સ આપીએ છીએ. એટલે ડિટર્મિનન્ટ ઓફ એડજોઇન્ટ ઓફ એ ઇન્ટુ ડિટર્મિનન્ટ ઓફ એ. હવે અહીંયા છે ને આ સ્કેલર વેલ્યુ છે ને આ છે એ
આઈડેન્ટિટી મેટ્રિક્સ છે એ સપોઝ અહીં આપણે 3x3 લઈએ, 3x3 મેટ્રિક્સ, તો શું થાય કે 1 0 0 0 1 0 0 0 1 3 રો હોય. એટલે આ જે સ્કેલર વેલ્યુ છે ને એ મેટ્રિક્સમાં બધે મલ્ટીપ્લાય બધા એલિમેન્ટમાં. રેડી? હવે હું તમને ખાલી એક્ઝામ્પલ આપું છું. આમાં આપ્યું છે, લાસ્ટમાં પૂરું કરીને એટલે તમને સમજાવીશું, દેખાય. આ જ વસ્તુ આપણે સપોઝ અહીંયા આવું જ છે. રેડી? અહીંયા આઈ છે, આઈ એટલે આઈડેન્ટિટી મેટ્રિક્સ, એને સ્કેલર મલ્ટીપ્લાય 1 1 હતો ને ત્યાં શું થઈ જશે? ડિટર્મિનન્ટ ઓફ એ મલ્ટીપ્લાય થઈ જશે. ઓકે, પછી એનો ડિટર્મિનન્ટ ફાઇન્ડ કર્યો, એટલે આ સાઈડ ડિટર્મિનન્ટ્સ ફાઇન્ડ આઉટ કર્યા. ઓકે, નેક્સ્ટ હવે શું થાય? ડિટર્મિનન્ટ્સ છે ને એમાંથી ફર્સ્ટ રોમાંથી કોમન નીકળશે, સેકન્ડ રોમાંથી, થર્ડ રોમાંથી આ કોમન નીકળશે, એટલે 3 ટાઈમ્સ આવશે ડિટર્મિનન્ટ ઓફ એ, ડિટર્મિનન્ટ ઓફ એ, ડિટર્મિનન્ટ ઓફ એ, એટલે ડિટર્મિનન્ટ ઓફ એ ક્યુબ થઈ જશે અહીંયા. અને અહીંયા બેને સેપરેટ ડિટર્મિનન્ટ આપી દીધું. ઓકે, અહીં ડિટર્મિનન્ટ કોમન નીકળી જશે ને પછી 1 0 0 0 1 0 0 0 1 આઈડેન્ટિટી મેટ્રિક્સ એનો ડિટર્મિનન્ટ થઈ જશે, એટલે ડિટર્મિનન્ટ ઓફ આઈ એની વેલ્યુ 1 થઈ જશે, સ્કેલર વેલ્યુ 1, એટલે આ 1 થઈ ગયું ઇન્ટુ ડિટર્મિનન્ટ ઓફ એ ક્યુબ. ઓકે, તો આ સાઈડ જો આ સાઈડ 1 ટાઈમ છે અને આ સાઈડ 3 ટાઈમ્સ છે, એટલે અહીંયા 1 ટાઈમ કટ થઈ જશે અહીંથી, એટલે ડિટર્મિનન્ટ ઓફ એ ઇઝ ઇક્વલ ટુ ડિટર્મિનન્ટ ઓફ એ સ્ક્વેર આવ્યું. ડિટર્મિનન્ટ ઓફ એડજોઇન્ટ ઓફ એ ઇઝ ઇક્વલ ટુ ડિટર્મિનન્ટ ઓફ એ સ્ક્વેર, આ ટાઈપનો આન્સર આવ્યો. રેડી? એટલે અહીંયા શું 3x3 મેટ્રિક્સ હતો ને, એટલે 3 ટાઈમ્સ કોમન નીકળ્યા, એટલે અહીં ક્યુબ આવ્યું, અહીંયા ક્યુબ. સપોઝ આ n×n મેટ્રિક્સ હતો તો n ટાઈમ કોમન નીકળે, એટલે શું થાય? ડિટર્મિનન્ટ ઓફ એ રેસ ટુ n આવે. અહીંયા શું આવે? ડિટર્મિનન્ટ ઓફ એ રેસ ટુ n. તો 1 ટાઈમ કટ થાય ને તો અહીંયા n-1, એટલે અહીંયા 2 છે ને અહીંયા n-1. આ 3x3 હતું ને એ છે એ 3x3 હતું. રેડી? તો અહીંયા શું થયું? 2 આન્સર આવ્યો હતો. આ n×n હોય તો n-1 આન્સર આવે. એટલે અહીંયા જનરલ ફોર્મમાં તમારે કઈ રીતે રિમેમ્બર કરવાનું રહેશે? સપોઝ n પાવર હોય ને તો એનો આન્સર શું આવે? n-1 પાવર આવશે. હા, the adjoint of determinant of adjoint of a is equal to determinant of a raised to n-1, એટલે n-1 ટાઈમ થઈ જશે. એટલે આ સાઈડ છે ને આ સાઈડ કરતાં આ સાઈડ વેરી ઇઝી થઈ જશે. કઈ રીતે? તો કે એડજોઇન્ટ ફાઇન્ડ આઉટ કરવો પડે, પછી ડિટર્મિનન્ટ ફાઇન્ડ આઉટ કરો. એના કરતાં અહીંયા શું કરે? ડિટર્મિનન્ટ ફાઇન્ડ કરી લેવાનું. પછી ઓર્ડર શું છે? સપોઝ 2x2, 3x3, 4x હોય એના ઉપર ડિપેન્ડન્સ છે. રેડી? 3x3 હોય તો અહીંયા 3 પુટ કરો તો 3-1 2 આવી ગયા આન્સર, ડિટર્મિનન્ટ ઓફ એ રેસ ટુ 2. રેડી? 2x2 હોય તો 2-1 એટલે 1 આવશે, ડિટર્મિનન્ટ ઓફ એ જ આવશે આન્સર. રેડી? એટલે આ રીતે રહેશે. ઓકે, એટલે આજે છે ને આપણે થિયરી છે એ તમારે 2 ટાઈમ્સ હોમવર્કમાં કરવાની છે. રેડી? થિયરી 2 ટાઈમ્સ હોમવર્ક બુક, 1 ટાઈમ ફેર બુકમાં કરવાની રહેશે તમારે. રેડી? પાછું કહું છું, આજે જે થિયરી ચાલી છે એ 2 ટાઈમ્સ હોમવર્ક બુકમાં કરવાની રહેશે અને 1 ટાઈમ્સ છે એ તમારે ફેર બુકમાં કરવાની રહેશે. રેડી? ઓકે, નેક્સ્ટ લેક્ચરમાં હવે આપણે આજે એટલું જ રાખીએ છીએ. પછી નેક્સ્ટ લેક્ચરમાં અહીંયા સુધી આપણે થઈ ગયું, પછી થર્ડ સમથી સ્ટાર્ટ કરશું સમજાવવાની. બધી પ્રોપર્ટી આપણે આજે જે સ્ટડી કરી છે એ બધી એક એક્ઝામ્પલ લઈ અને વેરીફાઈ કરવાની રહેશે. ઓકે.